नमस्कार खेडूत मित्रों, स्वागत है आपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आजना वीडियो में आपणे सरकारी जमीन भाड़ा पट्टे मेळवा बाबतेनी माहिती मेळवीशुं। ते पहेला जो आपणी आ चेनल पर नवा आवेला होय अने हजू सुधी चेनल ने सब्सक्राइब न करी होय तो चेनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकॉन प्रेस करी लेवा विनंती, जेथी करी आवी ज अवनवी माहिती ज्यारे आपणी चेनल पर मूकवामां आवे त्यारे तेना विडियोनो नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। अने जो मित्रों विडियो गमे तो तमारा मित्रों स्नेहीओ सुधी शेर करी देजो, जेथी करीने ते लोकोने पण आ प्रमाणेनी माहिती मळती रहे। तो चालो शुरू करीए आजनो आपणो आ टॉपिक। सरकारी जमीन भाड़ा पट्टे मेळववा अरजी शुरू, ते अरजी क्यां अने केवी रीते करी शकाय तथा तेना माटे कया कया डॉक्यूमेंटनी जरूर पड़शे, ते उपरांत शूँ ए अरजी मोबाइल पर ज ऑनलाइन करी शकाय के नहीं ते अंगेनी संपूर्ण माहिती मेळवीशुं। तो वीडियो ने छेल्ले सुधी जोता रहेजो। जी हाँ मित्रों, जे मुख्यमंत्री बागायत विकास मिशन अन्वये जे बिन उपजाव अने पड़तर जमीन में बागायत अने औषधीय पाकोनुं उत्पादन लेवा माटे सरकारी जमीन भाड़ा पट्टे आपवा माटेनी अगाउ जाहेरात थयेली हती। तो ते अन्वये आ प्रमाणेनो जे स्क्रीन उपर तमे जोई रह्या छो ते प्रमाणे आपणे एक अलगथी वीडियो बनावी अने अगाउ माहिती मेळवी गया हता। तो हवे आ वीडियोमां आपणे ए जाणीशुं के आ अरजी क्यां अने केवी रीते करी शकाय अने कया कया डॉक्यूमेंटनी जरूरियात पड़े छे। तेना माटेनी अरजी मित्रों आई खेडूत पोर्टल उपर करी शकाय छे अने जे हालमां ते अरजी करवानुं चालू छे। तो चलो अपने सौ प्रथम आई खेडूत पोर्टल खोली लीए, जेना माटे हूँ ब्राउजर खोली अने आई खेडूत पोर्टल खोली लऊं छूं। तो मित्रों ब्राउजर खोली अने आई खेडूत डॉट गुजरात डॉट जीओवी डॉट इन लखशो एटले आई खेडूतनुं आ प्रमाणेनुं जे ऑफिशियल पोर्टल छे ते खुली जशे। अने जो टाइप न करवो होय तो तेनी लिंक पण आपणे नीचे डिस्क्रिप्शन बॉक्समां आपेली छे, त्यांथी तमे क्लिक करी अने सीधा आई खेडूत पोर्टल खोली शको छो। तो आ प्रमाणेनी स्क्रीन जोवा मळे त्यारबाद अहीं तमे योजनाओ जोई शको छो, अथवा तो थोड़ू स्क्रॉल करशो एटले अहीं नीचे जमणी बाजुए विविध योजनाओमां अरजी एवो विकल्प आपणने जोवा मळे छे। तो आ बन्नेमांथी कोई पण जग्याए क्लिक करवानुं रहेशे। तो चालो हूँ अहीं विविध योजनाओमां अरजी उपर क्लिक करी लउं छुं। जे क्लिक करता पेज लोड थई अने आ प्रमाणेनी स्क्रीन आपणने जोवा मळशे, जेमां विविध विभागोनी अरजीओ करवा माटेना अहीं अलग अलग ऑप्शन तमने जोवा मळी रह्या छे, जेमां मित्रो क्रम नंबर 4 उपर छे बागायती योजनाओ, जेमां कुल घटको 124 छे, जेमांथी हालमां उपलब्ध घटक 1 छे। तो मित्रो जे भाड़ा पट्टे जमीन लेवा माटेनी जे एक घटक छे तेना माटे आ अरजी शुरू छे। तो तेना माटे सौ प्रथम आपणे अहींया विगतो माटे अहीं क्लिक करो, तेना उपर क्लिक करवानुं रहेशे। तो चालो आपणे क्लिक करी लईए। जे क्लिक करता पेज फरीथी लोड थशे अने प्रोसेस थया पछी फरीथी जे तेनुं नवું पेज छे ते खुली जशे। इंटरनेटनी स्पीड प्रमाणे थोड़ो घणो समय लागी शके छे। तो आपणुं पेज लोड थई अने खुली गयुं छे। तो त्यार पछी आपणे स्क्रॉल करीशुं एटले बागायती योजनाओमां अलग अलग अरजीओ जोवा मळे। तो तेमां अहींया जे प्रथम ज अनुक्रम नंबर 1 उपर आपणने जोवा मळे छे आधुनिक टेक्नोलॉजीना उपयोगथी बिन उपजाउ सरकारी पड़तर जमीन बागायती तथा औषधीय पाकोनी खेती माटे भाड़ा पट्टेथी फाड़वा बाबत। तो આજે આપણે વાત કરી રહ્યા છીએ સરકારી જમીન ભાડા પટ્ટે મેળવવા માટે, આ તેના માટેની અરજીનું આખું નામ છે કે ઔદ્યોગિક ટેકનોલોજીના ઉપયોગથી બિન ઉપજાઉ સરકારી પડતર જમીન બાગાયતી તથા ઔષધીય પાકોની ખેતી માટે ભાડા પટ્ટે ફાળવવા બાબત। તો તેની સામે અહીંયા તમે જોઈ શકો છો કે અરજી કરવાનો ઓપ્શન આવી રહ્યો છે, એનો મતલબ એ છે કે આપણે અહીંથી અરજી કરી શકીએ છીએ। તો મિત્રો આના માટેની અરજી 6 ફેબ્રુઆરી 2021 શરૂ થયેલ છે અને તે અરજી કરવાની છેલ્લી તારીખ 28 ફેબ્રુઆરી 2021 છે। તો મિત્રો 28 ફેબ્રુઆરી 2021 સુધીમાં જે કોઈ રસ ધરાવતા વ્યક્તિઓ કે સંસ્થાઓ ભાડા પટ્ટે જમીન મેળવવા માગતી હોય તે અહીંથી ઓનલાઈન અરજી કરી શકે છે। તો ચાલો આપણે હવે અરજી કરવા ઉપર ક્લિક કરી લઈએ છીએ। આ યોજનાની વધુ માહિતી માટે
જો પરિપત્રની જરૂર હોય તો પરિપત્રની લિંક પણ આપણી વેબસાઇટ trickgujarati.com પર લિંક મૂકી આપશું, જેથી તમે તે ડાઉનલોડ કરી અને તેના વિશે વિગતવાર માહિતી મેળવી શકો છો। તો મિત્રો, ફરીથી પેજ લોડ થયા પછી આપણે એપ્લિકેશન કરવા માટેની આ જે લિંક છે તે ખુલી ગઈ છે। તેના ઉપર ક્લિક કર્યા પછી આ પ્રમાણેની સ્ક્રીન જોવા મળશે, જેમાં અહીંયા જણાવેલ છે કે તમે કરેલ પસંદગી। તો આપણે તમે પસંદ કરેલ જૂથમાં બાગાયતી યોજનાઓ છે। હાલ આપણે બાગાયતી યોજનાઓમાં જે પસંદ કરેલ યોજના છે તે આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી બિન ઉપજાઉ સરકારી પડતર જમીન બાગાયતી તથા ઔષધીય પાકોની ખેતી માટે ભાડાપટ્ટે ફાળવવા બાબત, જેમાં પ્રથમ અરજદારનો પ્રકાર આવે છે। તો અહીંયા ડ્રોપડાઉનમાંથી આપણે અરજદારનો પ્રકાર સિલેક્ટ કરી લેવાનો છે। તો ચાલો આપણે ક્લિક કરી અને જોઈએ। તો અહીંયા આપણને બે પ્રકાર જોવા મળે છે, કે વ્યક્તિગત, જેમાં પ્રગતિશીલ ખેડૂત હોય, સક્ષમ વ્યક્તિ હોય તો અહીંયા ટિકમાર્ક રાખવાનું છે, અને જો કોઈ સંસ્થા, કંપની અથવા તો ભાગીદારી પેઢી મારફતે અરજી કરતા હોય તો આ જે ટિકમાર્ક છે તે અહીંયા રાખવાનું રહેશે। તો મિત્રો, હું તમને બતાવવા માટે હાલ પ્રેક્ટિકલ કરી રહ્યો છું। તો આપણે વ્યક્તિગત પર ટિકમાર્ક રાખી અને આગળ વધીએ। તો અહીંયા આગળ વધવા ઉપર ક્લિક કરીએ છીએ, જેના ઉપર ક્લિક કરતા આપણને અરજી કરવા માટેના અલગ અલગ વિકલ્પો જોવા મળે છે, જેમાં નવી અરજી કરવા અહીં ક્લિક કરો, અરજી અપડેટ કરવા અહીં ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા અહીં ક્લિક કરો, અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો, અરજી પ્રિન્ટની સહી કરેલ નકલ અપલોડ કરવા ક્લિક કરો, અને અન્ય ડોક્યુમેન્ટ અપલોડ કરવા ક્લિક કરો। એવી રીતના અલગ અલગ 6 ટેબ આપણને જોવા મળી રહ્યા છે, જેમાં આપણે જે નવી અરજી કરવા ક્લિક કરો છે તેના ઉપર ક્લિક કરીશું એટલે આપણું અરજીપત્રક ખુલી જાય છે। તો મિત્રો, તમે જોઈ શકો છો કે અરજીપત્રક ખુલી ગયેલ છે, જેમાં જે પહેલો પોર્શન છે તે અરજદારની વિગતનો આ પોર્શન છે। તો આપણે સામાન્ય રીતે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે કંઈ માહિતી માગવામાં આવે છે બીજી બધી અરજી માટે, તે જ પ્રમાણેનો આ વિકલ્પ છે, જેમાં અરજદારનું નામ, પિતાનું નામ, અટક, અરજદારનું સરનામું, જે અલગ અલગ 3 કોલમમાં આપવાનું હોય છે। ત્યાર પછી અહીંયા ડ્રોપડાઉન લિસ્ટમાંથી જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરી લેવાનું છે। ત્યાર પછી પિનકોડ, મોબાઈલ નંબર અને જન્મ તારીખ ટાઈપ કરી લેવાની છે। ત્યારબાદ પાન કાર્ડ નંબર અને જો ઈમેલ એડ્રેસ ધરાવતા હોય તો ઈમેલ એડ્રેસ ટાઈપ કરવાનું છે। ત્યાર પછી આગળ એક ઓપ્શન છે, તમે ખેડૂત છો તો અહીંયા હા અથવા ના સિલેક્ટ કરવાનું છે। ત્યાર પછી જાતિમાં, તો અહીંથી ડ્રોપડાઉનમાંથી જાતિ પસંદ કરી લેવાની છે। આર્થિક રીતે નબળા, ST, SC, OBC, જનરલ, જે કેટેગરી લાગુ પડતી હોય તે સિલેક્ટ કરી લેવાની છે। તે સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે અને નીચેના ચેકબોક્સમાં ટિકમાર્ક કરી લેવાનું છે, અને ત્યાર પછી હાલની પ્રવૃત્તિ કે કામગીરીની વિગત, એટલે કે હાલમાં તમે શું કામગીરી કે પ્રવૃત્તિ કરી રહ્યા છો તેની વિગત અહીંયા ટાઈપ કરી લેવાની છે આ બોક્સમાં। તો અહીંયા મિત્રો, અરજદારની વિગતનો પોર્શન પૂરો થઈ જાય છે। ત્યાર પછીનો વિભાગ આવે છે બેંકની વિગતો। તો બેંકની વિગતોમાં બેંકનો જિલ્લો, બેંકનું નામ, બેંકની બ્રાન્ચ આ પસંદ કરી લેવાના છે, જે પસંદ કરતા IFSC કોડ અહીંયા આવી જશે, અને ત્યારબાદ તમારે તમારો ખાતા નંબર ટાઈપ કરી લેવાનો છે। તો બીજી અરજીઓ કરતાં હવે જે આ પોર્શન આવે છે તે થોડો અલગ પડશે, કારણ કે અહીંયા આપણે જે જમીનની માગણી છે તે માગણી હેઠળની જમીનની વિગતો આપવાની છે। તો આ પોર્શનમાં આપણે જોઈએ તો ક્રમ નંબર 1 ઉપર છે કે જિલ્લો અને તાલુકો પસંદ કરતા સર્વે નંબરનું લિસ્ટ આવશે, જે સર્વે નંબરની માગણી કરવાની હોય તેને ચેકબોક્સમાં ક્લિક કરીને પસંદ કરો। તો મિત્રો, જે સર્વે નંબરની માગણી કરવા માગતા હોઈએ તેના પ્રથમ કોલમમાં જે ચેકબોક્સ હશે તે ક્લિક કરી લેવાનું રહેશે। ત્યાર પછી ક્રમ નંબર 3 છે કે માગણીનો વિસ્તાર એન્ટર કરી અને એડ બટન પર ક્લિક કરવાથી જમીનની માગણી લિસ્ટમાં આવી જશે, અને જમીનની માગણીના લિસ્ટમાંથી તમે જમીન ડિલીટ કરી શકો છો અને નવી ઉમેરી પણ શકો છો। તો અહીંયાથી જિલ્લો પસંદ કરવાનો આવશે, દાખલા તરીકે આપણે કોઈ પણ એક જિલ્લો પસંદ કરી લઈએ છીએ, જે પસંદ કરતા પ્રોસેસ થશે, અને ત્યાર પછી તાલુકાના લિસ્ટમાં તાલુકા ખુલી જશે। તો હાલ આ યોજના માટે જે જિલ્લાઓ છે તે આટલા જિલ્લા છે, અહીંયા તમે જોઈ શકો છો કે આ લિસ્ટમાં બનાસકાંઠા, કચ્છ, પાટણ, સાબરકાંઠા અને સુરેન્દ્રનગર। તો આ જિલ્લાઓ પૈકી જે કોઈ લોકો અરજી કરવા માગતા હોય તેઓ આ જિલ્લામાં અરજી કરી શકે છે, અને સુરેન્દ્રનગરમાં પણ આપણે જોઈએ તો હાલમાં
દસાડા અને લીમડી એ બે તાલુકાઓમાં અરજી કરી શકાય છે. તો આપણે અહીંયા ઉદાહરણ તરીકે કોઈ પણ એક દસાડા સિલેક્ટ કરી લઈએ છીએ. તો મિત્રો, જિલ્લો અને તાલુકો પસંદ કર્યા પછી તે તાલુકાના કયા કયા ગામમાં આપણને જમીન ઉપલબ્ધ છે તેનું લિસ્ટ જોવા મળશે. તે પૈકી જે ગામમાં આપણે માગણી કરવા માગતા હોઈએ તે ગામની સામેના સર્વે નંબરમાં ટિકમાર્ક કરી લેવાનું છે. તો મિત્રો, આપણે જે દાખલા તરીકે સુરેન્દ્રનગર જિલ્લાનો દસાડા તાલુકો પસંદ કર્યો, તો તે તાલુકામાં રાજપર એક જ ગામ છે કે જ્યાં આ જમીન ઉપલબ્ધ છે. તો તેનો સર્વે નંબર 249 છે, જેમાં 534.2 હેક્ટર જમીન ઉપલબ્ધ છે. તો આ જમીનમાંથી આપણે કેટલી માગણી કરવા માગીએ છીએ તે માગણીનો વિસ્તાર અહીંયા લખવાનો છે, અને તે લખી લીધા બાદ એડ બટન ઉપર ક્લિક કરશું એટલે અહીંયા નીચે લિસ્ટમાં તે વિગત એડ થઈ જશે. ત્યાર પછી મિત્રો, આગળ છે કે માગણી હેઠળનો કુલ વિસ્તાર. તો આપણે જે કંઈ માગણી કરીએ છીએ તે કુલ વિસ્તાર અહીંયા આવી જશે. અને માગણી હેઠળની મુદત, તો આપણે કેટલા વર્ષ માટે માગવા માગીએ છીએ તે અહીંથી સિલેક્ટ કરવાનું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે 5 વર્ષથી લઈ અને મેક્સિમમ 30 વર્ષ સુધીના સમયગાળો આપણને જોવા મળી રહ્યો છે. તો આપણે જેટલા સમયગાળા માટે માગણી કરવા માગતા હોઈએ તે સિલેક્ટ કરી અને અન્ય વિગત અહીંયા દાખલ કરી દેવાની છે. ત્યાર પછી આ ચેકબોક્સમાં ટિકમાર્ક રાખવાનું છે. ત્યારબાદ જે કેપ્ચા કોડ અહીંયા જોવા મળે છે તે અહીંયા એન્ટર કરી દેવાનો છે અને અરજી સેવ કરો ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે આપની અરજી સેવ થઈ જશે. તે ઉપરાંત મિત્રો, અહીંયા જણાવવાનું કે વિગતવાર પ્રોજેક્ટ અહેવાલ એટલે કે DPR પત્રક, નિયત પત્રક છે તે અહીંથી ડાઉનલોડ કરી શકાય છે. તો અહીંયા તમે ક્લિક કરશો એટલે નિયત પત્રક ડાઉનલોડ થઈ જશે, જેમાં તમારે વિગતો દર્શાવવાની રહેશે. તો અરજી સેવ કર્યા બાદ મિત્રો, અહીંયા આપણને જે ત્રીજું ટેબ છે અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો, તો આ ટેબમાં આવી અને અરજી કન્ફર્મ કરવી જરૂરી છે, નહીં તો તમારી અરજી માન્ય ગણાશે નહીં. અને જો મિત્રો તમે મોબાઈલ પરથી અરજી કરતા હોય તો અરજી સેવ થઈ જાય છે. ત્યાર પછી તમે નજીકની ઝેરોક્સ અથવા તો જે ઓનલાઈન પ્રિન્ટિંગનું કામ કરતા હોય તે લોકો પાસે જઈ અને આ સાઇટ ખોલી અહીંયાથી તમે તમારી અરજી પ્રિન્ટ આઉટ કરાવી શકો છો. ત્યારબાદ તમારે જે કંઈ ડોક્યુમેન્ટ જોડવાના હશે તે તમારી અરજીની પ્રિન્ટમાં લખાઈને આવશે કે આટલા આટલા ડોક્યુમેન્ટ તમારે જોડવાના છે, અને તે ડોક્યુમેન્ટ તથા તમારી જે અરજી છે તેમાં સહી કરી અને તેનો ફોટો પાડી અહીંયા અપલોડ કરવાનો રહેશે અને ડોક્યુમેન્ટ અહીં અપલોડ કરવાના છે. તો આ રીતે મિત્રો, તમે મોબાઈલથી પણ જે ભાડાપટ્ટે જમીન માટેની અરજી કરી શકો છો. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો, અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.